મિત્રો આજે આપણે વાત કરવાના છે સેન્ટ્રોઇડ એન્ડ સેન્ટર ઓફ ગ્રેવિટી, ક્ષેત્ર કેન્દ્ર અને ગુરુત્વ કેન્દ્ર વિશે. તો મિત્રો આપણે વાત કરીએ તો સેન્ટ્રોઇડ ઇંગ્લિશમાં એને સેન્ટ્રોઇડ કહે છે, ગુજરાતીમાં ક્ષેત્ર કેન્દ્ર અને મધ્ય કેન્દ્ર પણ કહે છે. તો આપણે વાત કરીએ મિત્રો, આપણે એનો તફાવત આજે જાણશે, જેમાં આપણે સેન્ટ્રોઇડ એન્ડ સેન્ટર ઓફ ગ્રેવિટી. સેન્ટર ઓફ ગ્રેવિટી એ ગુરુત્વ કેન્દ્ર સીજી પણ કહે છે. તો મિત્રો આ આપણે ડિપેન્ડ થયું કે સેન્ટ્રોઇડ મધ્ય કેન્દ્ર ક્ષેત્ર કેન્દ્ર, જ્યારે આપણે વાત કરીએ સેન્ટ્રોઇડ સેન્ટર ઓફ ગ્રેવિટી અને ગુરુત્વ કેન્દ્ર અને સીજી. હવે એની ડેફિનેશન આપણે જાણીએ મિત્રો, તો જે બિંદુએ સપાટ આકૃતિનું સમગ્ર ક્ષેત્રફળ કેન્દ્ર થયેલું હોય તે બિંદુને ક્ષેત્ર કેન્દ્ર કહે છે. આ ક્ષેત્ર કેન્દ્રની વાત થઈ કે ક્ષેત્ર કેન્દ્ર શું કહેવા માંગે છે કે જે બિંદુએ સપાટ આકૃતિનું સમગ્ર ક્ષેત્રફળ કેન્દ્રિત થયેલું હોય તે બિંદુને ક્ષેત્ર કેન્દ્ર કહે છે. એવી રીતે વાત કરીએ સેન્ટર ઓફ ગ્રેવિટી માટે વાત કરીએ તો જે બિંદુએ ઘન વસ્તુનું સમગ્ર દ્રવ્યમાન એટલે માસ જથ્થો જે છે એ કેન્દ્રિત થયેલો હોય તે બિંદુને ગુરુત્વ કેન્દ્ર કહે છે. હવે આપણે મિત્રો વાત કરીએ તો સેન્ટ્રોઇડ વાત કરી શબ્દ એ 2 પરિમાણીય 2D આકૃતિઓ માટે વપરાય છે. જ્યારે આપણે વાત કરીએ સેન્ટર ઓફ ગ્રેવિટીમાં તો તેને સીજી વડે દર્શાવાય છે, પણ સીજી શબ્દ 3 પરિમાણીય વાળી 3D વસ્તુઓ માટે વપરાય છે. તો આપણે જોઈએ ને એક્ઝામ્પલ મિત્રો, તો આ આપણે વાત કરીએ તો ચોરસ, પછી આ લંબચોરસ, ત્રિકોણ અને આ કેવું છે સર્કલ, મીન્સ કે ગોળ વગેરે માટે વપરાય છે. તો સૌથી પહેલા આપણે વાત કરીએ મિત્રો, તો આ કેવી 2D આકૃતિ આમાં શું મળશે આપણે લંબાઈ અને પહોળાઈ હોય, આમાં લંબાઈ અને પહોળાઈ હોય આમાં શું છે તમારી પાસે h હોય અને આ કેટલું હોય b હોય. આના હું આપણી પાસે કા ડાયામીટર હોય, કા હું આપણી પાસે રેડિયસ કા રેડિયસ હોય આને માટે આપણે થઈ આ શું થઈ ગયું સેન્ટ્રોઇડ જેની આપણે શું છે સીજી આપણે ક્ષેત્ર કેન્દ્ર મળે અને મધ્ય કેન્દ્ર મળતું હોય છે. જ્યારે મિત્રો સેન્ટર ઓફ ગ્રેવિટી ગુરુત્વ કેન્દ્ર માટે વાત કરીએ તો સીજી માટે વાત કરીએ ત્યારે આપણી પાસે ઓબ્જેક્ટ છે, એમાં 3 વસ્તુ હોય, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ હોય. એવી રીતે આમાં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ હશે. એવી રીતે આપણે વાત કરીએ શંકુ છે, અને એવી રીતે આપણે વાત કરીએ તો ગોળો કેવો ગોળો 3D. જ્યારે આપણે વાત કરીએ આ આકૃતિ કેવી હશે 2D હશે, આમાં કેવી હશે બધી વસ્તુ 3D હશે. આમાં જે આપણે વાત કરીએ તો આમાં એકમ કેટલા હશે 2 હશે, આમાં એકમ કેટલા હશે 3 હશે, લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ બધી વસ્તુમાં હશે. તો મિત્રો આ થઈ તમારી ડિફરન્સ બિટવીન ધ સેન્ટ્રોઇડ એન્ડ સેન્ટર ઓફ ગ્રેવિટી, ક્ષેત્ર કેન્દ્ર અને ગુરુત્વ કેન્દ્ર વચ્ચેનો તફાવત. તો આ મિત્રો એની બેઝિક સમજ છે કે ડેફિનેશન પ્લસમાં કેવા ઓબ્જેક્ટ આવે, કેને 2D ઓબ્જેક્ટ કહેવાય અને કેને 3D ઓબ્જેક્ટ કહેવાય. તો મિત્રો આ થઈ ક્ષેત્ર કેન્દ્ર અને ગુરુત્વ કેન્દ્રની માહિતી, બેઝિક માહિતી. મિત્રો હવે આપણે વાત કરવાના છે એક પરિમાણીય ભૌમિતિક આકૃતિ વિશે, વાયર વિશે અને 1 ડાયમેન્શન હોય. ભૌમિતિક માટે આપણે વાત કરીએ તો એટલે શું કહેવાય જીઓમેટ્રિક શેપ. તો સૌથી પહેલા આપણે વાત કરીએ તો વાયરનો એક ટુકડો છે, તો સપોઝ એ વાત કરીએ તો એની લેન્થ હોય, તો લેન્થ એટલે આપણે એક ટુકડાને A અને B કહીએ. તો આ વાયરના લેન્થને આપણે એને લેન્થ L કહેશે. તો આનું સેન્ટર કયું કહેવાય તો આ G હશે. તો આની લેન્થ કેટલી કહેવાય L. એનું આપણે વાત કરીએ તો x બાર અને y બાર. x બાર એટલે શું વાત કરીએ તો કોઈ પણ અક્ષ ઉપર, જ્યારે કોઈ પણ અક્ષ આવી રીતે આલેખ છે, આલેખ ઉપર વસ્તુને કોઈ આપણે મીન્સ કે શેપને કે કોઈ વસ્તુને મૂકવામાં આવે ત્યારે એનો શું છે સેન્ટર. એને આપણે એનું સેન્ટર હોય જ્યાંથી વસ્તુ છે એ બંને બાજુ કેવું હશે સેમ હશે. એને એક્સ ડાયરેક્શન આટલું જે આપણે વાત કરીએ તો સેન્ટર જે મળે એને આપણે G કહીએ છીએ. અને આપણે આ જે G છે G થી પ્લસની સાઇન કરીએ આપણે તો આપણે આ x આપણે y આમથી આ ડિસ્ટન્સને કહેશે x બાર અને આ ડિસ્ટન્સને કહેશે y બાર. આટલું y બાર થાય, આટલું x બાર થાય. એવી રીતે આપણે વસ્તુને જ્યારે આપણે સેન્ટર વાત કરીએ તો આપણે L એટલે લેન્થ મળશે, x બાર બરાબર L/2. લેન્થ છે એનું અડધું એટલે x બાર મળે, લેન્થ છે એનો બીજો અડધો ભાગ એટલે y બાર મળે. પછી આપણે આ થઈ ગયું સ્ટ્રેટ વાયર AB. જ્યારે વાત કરીએ બીજા પાર્ટમાં તો બીજો શેપ છે જે એ વાયર રિંગ છે. એક આપણે વાયરને આવી રિંગ સર્કલ બનાવ્યું
આ સર્કલ છે એની શું હોય આપણે રેડિયસ હોય અથવા તો ડાયામીટર હોય. આ જે છે સર્કલ બરાબર એનું વન ડાયમેન્શન બધામાં એક એક ડાયમેન્શન મળશે. આમાં લેન્થ મળી, આમાં આપણે ડાયામીટર કા રેડિયસ એક મળે બરાબર. તો આ જે શેપ છે એમાં આપણે વાત કરીએ તો આનું આપણે આવી રીતે અક્ષ ઉપર બરાબર આલેખ ઉપર મૂકીએ તો આપણે સૌથી પહેલા એનું સેન્ટર બરાબર મીન્સ કે વાત કરીએ તો એનું છે સેન્ટ્રોઇડ બરાબર. એનું આપણે વાત કરીએ તો સેન્ટ્રોઇડ જી મળ્યું બરાબર. એને આપણે વાત કરીએ તો આટલું ડિસ્ટન્સ એટલે એક્સ બાર અને આટલું ડિસ્ટન્સ છે એ વાય બાર મળે. આ એક્સ બાર અને આવું મળશે વાય બાર બરાબર. તો આ એક્સ બાર અને વાય બાર આનું આપણે વાત કરીએ તો આની લેન્થ કેટલી હોય બરાબર. લેન્થ કેની કે અહીંયાથી ચાલુ કર્યું સપોઝ બરાબર, અહીંયાથી ચાલુ કર્યું તો અહીંયાથી આમ આખું પૂરું કરે જ્યારે બરાબર ત્યાં સુધીની એને લેન્થ કહેવાય બરાબર. તો એની લેન્થ કેટલી હશે 2πr એટલે પરિમિતિ કઈ પેરીમીટર પણ કહી શકાય. આનું આપણે વાત કરીએ તો આની और x बार એટલે શું મળશે r મળશે અને y બાર તમને શું મળશે એ r મળશે બરાબર. પછી આપણે વાત કરીએ તો આજે થઈ ગઈ વાયર રિંગ. હવે પછી આપણે વાત કરીએ તો સેમી વાયર રિંગ. તો સર્કલ ની અડધું સેમી બરાબર એટલે હાફે કહી શકીએ તો સેમી સર્કલ પણ કહી છે. સર્કલ સર્ક્યુલર વાયર બરાબર. તો સર્ક્યુલર સર્કલ નથી હોય યાદ રાખવાનું. આ હું જે વાયર માટે વન ડાયમેન્શન માટેની વાત કરીએ છીએ બરાબર. તો આ તમારું જે થઈ ગયું મિત્રો એ થઈ ગયું સેમી સર્કલ વાયર એબી. આ સેમી સર્કલ વાયર એબી એને આપણે અક્ષ ઉપર મૂક્યું બરાબર. એનું સેન્ટર કહ્યું હતું આ સેન્ટર મળ્યું બરાબર. સેન્ટર એટલે સીજી મળી ગયું સેન્ટ્રોઇડ. આપણે વાત કરીએ તો આ તમારું જી થઈ ગયું. એના માટે આપણે એક્સ બાર અને વાય બાર એના માટેની લેન્થ થઈ ગઈ પાય આર. આનું અડધું એટલે આને બે વડે ભાંગી નાખો તોય તમને ડાયરેક્ટ મળે પાય આર. આ રીતે મળી જશે. એક્સ બાર બરાબર આર, વાય બાર બરાબર 2r પાય બરાબર. વાય બાર બરાબર 2 બરાબર r upon પાય બરાબર. પછી આપણે વાત કરીએ મિત્રો તો આ હું ક્વાર્ટર સર્ક્યુલર વાયર બરાબર. તો આ પેલો આપણે જે સર્કલ હતું એનું અડધું કર્યું પાછું આનું અડધું કરો એટલે તમને શું મળે ક્વાર્ટર સર્કલ સર્ક્યુલર બરાબર વાયર એબી. એટલે આનો હું જે ચોથો ભાગ બરાબર સર્કલનો આ સર્કલ એટલે એક આખો એનો ચોથો ભાગ એટલે શું મળે ક્વાર્ટર સર્ક્યુલર વાયર એબી. એનો લેન્થ આપણે કેટલી મળે તો આ જે મળ્યું હવે આનું અડધું પાછું કરો એટલે પાય આર બરાબર. એના ઉપર તમને મળે પાય આર બાય 2 બરાબર. એના માટે લેન્થ માટે x બાર ની આપણે વાત કરીએ તો તમને મળશે 2r upon પાય બરાબર. અને આમાંય પણ તમને શું મળશે 2r upon પાય. ડન. તો મિત્રો આ થઈ ગયું. હવે એના પછી માટે વાત કરીએ. એના પછી આપણે જે પાંચમો શેપ છે આર્ક ઓફ સર્કલ બરાબર. આર્ક ઓફ સર્કલ એક સર્કલ ની આર્ક છે એટલે ચાપ છે બરાબર. તો એ AB છે A થી B ચાપ છે. આ ચાપને આપણે સેન્ટર બરાબર એટલે આ G મળ્યું. આ બંને વચ્ચેનો ખૂણો છે બરાબર. આપણે અક્ષ ઉપર મૂકીએ ત્યારે આલ્ફા નો ખૂણો બને છે. તો આપણે વાત કરીએ તો આની લેન્થ બરાબર આપણે મળશે 2 આલ્ફા r. આલ્ફા શું છે એંગલ બરાબર. આલ્ફા શું છે એંગલ કેમાં હોવો જોઈએ રેડિયન બરાબર. આપણે અલગ અલગ રેડિયન ડિગ્રી બરાબર બે મૂળ આવે છે એમાં આપણે યાદ રાખવાનું આ કેમાં હોવો જોઈએ જ્યારે આ ફોર્મ્યુલામાં એપ્લાય કરીએ ત્યારે રેડિયનમાં હોવો જોઈએ. એંગલ કેમાં હોવો જોઈએ રેડિયનમાં હોવો જોઈએ. એના માટે આપણે વાત કરીએ x બાર બરાબર 2 sin આલ્ફા અપોન આલ્ફા. જ્યારે y બાર માટે વાત કરીએ તો હું જે ઓન એક્સિસ સિમેટ્રિકલ એટલે હું તમને વાત કરું મિત્રો તો એક આ આપણે ચોરસ છે બરાબર. તો ચોરસને જ્યારે હું આમ કાપું બરાબર તો આ કાપીશ જ્યારે તો આ ભાગ અને આ ભાગ બંને ભાગ કેવા છે સરખા છે. કેવા એક અને બે ભાગ કેવા છે બરાબર સરખા છે. તો આ બે કેવા કહેવાય સિમેટ્રિકલ. જેવી મિરર ઇફેક્ટ થાય બરાબર બંનેને આપણે જ્યારે મિરર જોઈએ તો બંને એક સરખા દેખાય તો એને કેવું કહેવાય સિમેટ્રિક. એટલે ઓન એક્સિસ ઓર એક્સિસ ઓફ ધ સિમેટ્રિક કહેવાય. તો મિત્રો આ થઈ ગયા તમારા વન ડાયમેન્શન. કેવા વન ડાયમેન્શન એક પરિમાણીય વાળા ભૌમિતિક આકૃતિના ફોર્મ્યુલા. આ મિત્રો બહુ પૂછાય છે અને આપણે ફોર્મ્યુલા દાખલામાં યુઝ કરીએ છીએ અને કોમ્પિટિટિવ એક્ઝામમાં જે સ્પર્ધાત્મક પરીક્ષા આવે છે તેમાં પણ આ બહુ પૂછાય છે. તો મિત્રો આ યાદ રાખો બહુ અને યાદ રાખો એટલે મોસ્ટ આઈએમપી છે બરાબર. આ કેના માટે વન ડાયમેન્શન માટે થયા. ઓકે મિત્રો તો આ માહિતી તમારી થઈ ગઈ વન ડાયમેન્શન એક પરિમાણીય વાળા ભૌમિતિક આકૃતિમાં વાયર માટે યાદ રાખો. વાયર યાદ રાખો એટલે વન ડાયમેન્શન યાદ રાખવાનું. ઓકે ડન. તો આ મિત્રો થઈ ગયા તમારા માહિતી બરાબર. આજે આપણે વાત કરવાના છે જ્યારે અત્યારે બે પરિમાણીય વાળી ભૌમિતિક આકૃતિ માટે પ્લેટ બરાબર. એટલે આને કહેવાય 2 ડાયમેન્શન ડ્રોઈંગ બરાબર. તો 2 ડાયમેન્શનમાં આપણે વાત કરીએ મિત્રો તો સૌથી પહેલા આપણે વાત કરીએ મિત્રો તો આપણે આવશે સિરિયલ નંબરમાં આપણે વાત કરીએ તો પહેલા આપણે રેક્ટેંગલ અને સ્ક્વેર બરાબર. રેક્ટેંગલ અને સ્ક્વેર એટલે ચોરસ અને લંબચોરસ માટે વાત કરીએ તો ચોરસ છે અને લંબચોરસને પહેલા આલેખ ઉપર મૂકી દેવાનો આ ઓબ્જેક્ટનું બરાબર. બંને બાજુથી પ્લસની સાઇન કરીએ એટલે ક્યાં સેન્ટર આવે છે તો આપણે G બરાબર. આપણો
કઈ જગ્યાએ આવે છે જી, એમાં આપણે અહીંયાથી આટલું ડિસ્ટન્સ x બાર કહેશીએ, આટલું ડિસ્ટન્સ ને y બાર કહેશીએ. તો આનો એરિયા કેટલો થાય, ચોરસ કે લંબચોરસનો એરિયા શું થાય, b * d, લંબાઈ ગુણ્યા પહોળાઈ. બરાબર, એ રીતે કરી તો આવશે. બરાબર, અને આપણે b એટલે પહોળાઈ ડેપ્થ, બરાબર, એ કરશે તો એ આવશે b * d. હવે એનો x બાર કેટલો થાય, x બાર એટલે આપણું જે અહીંયાથી બરાબર x અંતર, બરાબર, x બાર થી આટલું ડિસ્ટન્સ એ કેટલું થાય, x બાર. અહીંયાથી આટલું ડિસ્ટન્સ કેટલું થાય, x બાર. એટલે આપણે એ અંતર એટલે b આટલું આપણું શું છે, b છે. શું છે આનું ડાયમેન્શન b, અને આનું આપણે ડાયમેન્શન છે બરાબર d. આમાં બે ડાયમેન્શન આવ્યા એટલે આપણે અહીંયા હું કહીએ 2D કહીએ. બધી જ ઓબ્જેક્ટમાં આપણે શું આવશે, બે ડાયમેન્શન. બરાબર, એટલે આપણે 2D કહી છે. તો 2D ઓબ્જેક્ટમાં આપણે જે વાત કરી તો b/2 અને y બાર બરાબર d/2, અડધું અડધું, બરાબર. પહોળાઈ અડધી થઈ જાય અને લંબાઈ અડધી થઈ જાય. બરાબર, પછી આપણે વાત કરીએ રાઈટ એંગલ ટ્રાયેંગલ. બરાબર, જેનો ખૂણો છે 90 નો હોય એને આપણે ટ્રાયેંગલ. બરાબર, એના માટે વાત કરીએ તો આનું આપણે સેન્ટર લીધું. આપણે ત્રિકોણ બનાવવા માટે બે વસ્તુની જરૂર પડે, એક તો પહોળાઈની જરૂર પડે અને બરાબર આપણે વાત કરીએ તો ઊંચાઈની જરૂર પડે. એટલે આને b કીધો અને h કીધો, આનું સેન્ટર લીધું. બરાબર, એના માટે વાત કરીએ તો એરિયા બરાબર આપણી પાસે શું થાય, ત્રિકોણનો એરિયા એટલે 1/2 b * h. બરાબર, 1/2 પાય * વેધ. આપણે આ રીતે પણ કહી શકીએ છીએ 1/2 b * h. એનો આપણે વાત કરીએ x બાર અને y બાર. ખાસ મિત્રો અહીંયા સમજવા જેવી એ વાત છે કે આનું પહેલા સેન્ટર લઈ લીધું. તો આપણે વાત કરીએ તો અત્યારે આ પોઝિશન પ્રમાણે આ ત્રિકોણની જે પોઝિશન છે એના પ્રમાણે બે ભાગ કર્યા. તો બે ભાગ પડ્યા એટલે મીન્સ કે સૌથી પહેલા એનું પ્લસની સાઇન કરી અને એના g બરાબર સેન્ટ્રોઇડ શોધી લીધો. તો 1/2 પહેલો પાર્ટ આવ્યો, 1/3 b, બરાબર, અને બીજો પાર્ટ આવ્યો એ 2/3 b. જે મોટો પાર્ટ હોય એને 2 વર્ડ યાદ રાખવાનો, નાનો પાર્ટ હોય એને 1 યાદ રાખવાનો. બરાબર, છેડો હોય હંમેશા 2 યાદ રાખવાનો. બરાબર, આનો છેડો છે એટલે 2, આનો છેડો છે 2. બરાબર, 1/3 b એટલે h આવશે તો h, બરાબર, અને 2/3 h. ડન. તો આપણે x બાર બરાબર શું થાય, એરિયા બરાબર પહેલા આપણે વાત કરી તો 1/2 b h. બરાબર, x બાર બરાબર 1/3 b. બરાબર, અહીંયા આપણે b આવે. પછી y બાર બરાબર અહીંયાથી આટલું ડિસ્ટન્સ, બરાબર, y બાર તમને દેખાય છે, y બાર બરાબર 1/3 h, 1/3 h. બરાબર, પછી હવે સપોઝ વાત કરી કે મિત્રો આવી રીતે તમારો ટ્રાયેંગલ થઈ જાય, મીન્સ કે ટ્રાયેંગલ ચેન્જ થાય. સપોઝ વાત કરીએ તો સ્લોપ આ બાજુ છે, આ ટાઈપનો. બરાબર, અને આપણો આ x આમ જ રહેશે. તો આ તમારું ડિસ્ટન્સ થઈ ગયું. તો અહીંયા તમારે શું આવશે, તમે જુઓ, ખાસ વિચારો કે આ પહેલો તમને કીધું તો એ પ્રમાણે નાનો પાર્ટ હોય એને 2/3 b, અહીંયા આવશે એ 3/2 b. બરાબર, અહીંયા તમારું આવશે નાનો પાર્ટ, બરાબર, એટલે 1/3 h અને 2/3 b. તો અહીંયા ફરી જાય x બાર 2/3 b થાય અને y બાર બરાબર તમે વાત કરીએ તો એ શું થાય 1/3 h. બરાબર, ઓકે, ડન. આવી રીતે અલગ અલગ પોઝિશનમાં ત્રણ રીતે આપણે કરી શકીએ. બરાબર, તો આ રીતે ટ્રાયેંગલ, આ રીતે ટ્રાયેંગલ, આ રીતે અને આ રીતે. તો આ 1 ડાયમેન્શન, મીન્સ કે 2 પોઝિશન, 3 પોઝિશન એન્ડ 4 પોઝિશન. બરાબર, પછી આપણે વાત કરીએ ટ્રેપેઝોઇડલ શેપ માટે વાત કરતા મિત્રો, તો ટ્રેપેઝોઇડલ શેપ એટલે ઉપરનો ભાગ છે એ બરાબર a કહીએ, બીજો નીચેનો ભાગ છે ને b કહીએ. બરાબર, એની હાઈટ છે h છે. તો આપણે આનો સેન્ટ પ્લસની સાઇન મીન્સ મૂકી દીધી અને g આપણે સેન્ટ્રોઇડ બરાબર શોધી લીધું, એટલે ક્ષેત્ર કેન્દ્ર બધા મધ્ય કેન્દ્ર આપણે g મૂકી દીધું. પછી એનો x બાર અને y બાર મળી જાય. તો એરિયા બરાબર a + b h/2. અને આપણે વાત કરીએ મિત્રો તો x બાર બરાબર b/2, h બાર y બાર બરાબર h/3 બ્રેકેટમાં b + 2a upon b + a. ઓકે મિત્રો, હવે આપણે વાત કરીએ સર્કલ માટે. સર્કલમાં 2 ડાયમેન્શન, બરાબર, એને આપણે રેડિયસ મળે અથવા તો ડાયામીટર આપેલું હોય. જો રેડિયસ આપેલી હોય મિત્રો તો આપણે એરિયા બરાબર πr² અથવા તો જો ડાયામીટર આપેલું હોય ત્યારે યાદ રાખવાનું π/4d². x બાર બરાબર r અને y બાર બરાબર r મળશે. પછી આ સર્કલ છે એનું અડધું કરી નાખ્યું એટલે સેમી કરી દીધું, અડધું સર્કલ, હાફ સર્કલ. એનો આપણે x બાર અને y બાર એટલે એરિયા બરાબર πr². આ જે એરિયા હતો એનો ભાગ્યા 2 કરી નાખ્યું. હવે સપોઝ એવું તમને આપી દીધું કે ડાયામીટર મીન્સ કે ડાયામીટર આપ્યું અને સેમી સર્કલનો એરિયા કાઢવાનો કીધું હોય તો પહેલા એનો છે ને આખાનો ડાયામીટર કાઢી લેવાય ને એને ભાગ્યા 2 કરી નાખો. બરાબર, આના ભાગ્યા 2 કરી નાખો તોય તમને મળી જશે મિત્રો. તો આ રીતે કરી શકીએ. પછી આપણે x બાર બરાબર r, y બાર બરાબર 4r/3π. પછી આપણે આપ્યું છે ક્વાર્ટર સર્કલ. પેલા સર્કલ હતું અડધું કર્યું એટલે સેમી સર્કલ, હાફ સર્કલ બન્યું, હજી એનું અડધું કરો. બરાબર, ચોથો ભાગ કરો જ્યારે સર્કલનો ત્યારે તમને ક્વાર્ટર સર્કલ મળે છે. ક્વાર્ટર સર્કલને આપ્યું એ પ્રમાણે એરિયા બરાબર πr²/4. અને આપણે x બાર બરાબર આપણે વાત કરીએ તો 4r/3π અને જ્યારે y બાર માટે વાત કરીએ તો 4r/3π. હવે આપણે વાત કરીએ મિત્રો તો બરાબર સર્ક્યુલર
સેક્ટર, બરાબર, સર્ક્યુલર સર્કલ એટલે આપણે આર્ક જેવો શેપ છે જે A અને B શેપ આપેલો છે. તો આનો એરિયા આપણે મળશે મિત્રો, આનો આલ્ફા ખૂણા આપ્યા છે, આનો x બાર આપેલો છે, અને આને જ્યારે કટ કરીએ ને મિત્રો તો બંને કેવા ભાગ થાય, સરખા ભાગ બને એટલે એને સિમેટ્રિક કહેવાય. એનો એરિયા બરાબર આલ્ફા r સ્ક્વેર, આલ્ફા જે કેમાં હોવો જોઈએ, રેડિયનમાં હોવો જોઈએ, ડિગ્રીમાં ના હોવો જોઈએ, બરાબર. આલ્ફા કેમાં હોવો જોઈએ, રેડિયનમાં હોવો જોઈએ. x બાર બરાબર આપણે વાત કરીએ તો 2/3 r sin આલ્ફા અપોન આલ્ફા. અને જ્યારે વાત કરી y બાર માટે વાત કરતા હતા મિત્રો તો એક એક્સિસ ઓફ ધ સિમેટ્રિકલ, સિમેટ્રિકલ એટલે કેવો, બે ભાગ સરખા થાય, જેના બે ભાગ સરખા થાય તો એને એક્સિસ ને સિમેટ્રિક કહેવાય, અને બંનેના જો y એક્સિસ ને સમાંતર હોય તો બંને y એક્સિસ સિમેટ્રિક કહેવાય. બરાબર, સપોઝ આપણે વાત કરીએ તો આવો શેપ આપેલો છે, સમજી લ્યો આઈ સેક્શન. આઈ સેક્શન આપેલો છે, બરાબર. આના કટ કરીએ તો આ શેપ ને આ શેપ બંને સરખા થયા, બરાબર. તો આ કેવો કહેવાય, એક્સ એક્સિસ અને વાય એક્સિસ. આ એક્સિસ છે આપણે, બરાબર. આ એક્સિસ એટલે આપણી કઈ અત્યારે જે એક્સ એક્સિસ ને સિમેટ્રિક કહેવાય. આ બે જો આ બંને સરખા હોય તો વાય એક્સિસ ને સિમેટ્રિક કહેવાય. આ તમારું થયું સિમેટ્રિકલ, એક્સિસ ઓફ સિમેટ્રિકલ. તો મિત્રો આ તમારી થઈ ગઈ બે પરિમાણીય વાળી ભૌમિતિક આકૃતિ 2D માટેના, બરાબર, ફોર્મ્યુલા જે આપણે 7 છે. ઓકે મિત્રો, તો જીઓમેટ્રિક શેપ ઓફ ફોર ધ 2D શેપ, 2D ડાયમેન્શન, બરાબર. ઓકે, ધ જીઓમેટ્રિક શેપ ના ફોર્મ્યુલા થઈ ગયા મિત્રો. ડન કરવાના. 3 પરિમાણ વાળી વસ્તુઓની સોલિડ માટે વાત કરી તો તેને 3D કહેવાય છે. જ્યારે આપણે વાત કરીએ મિત્રો તો સોલિડ, બરાબર, જ્યારે એક સર્કલ છે, સર્કલને જ્યારે આપણે સર્કલ હોય એટલે એરિયા હોય, એનો એરિયાને આપણે જ્યારે લંબાવવામાં આવે છે એટલે હાઈટ મળે છે. હાઈટ મળતા એ નળાકારમાં ફરી જાય છે તો એને કહેવાય સિલિન્ડર એટલે નળાકાર. આ નળાકારને મિત્રો જ્યારે આપણે સેન્ટર આપણે લેવામાં આવે છે તેનું G, બરાબર. આનું શું મળે મિત્રો યાર, સેન્ટર ઓફ ગ્રેવિટી મળે. જ્યારે આપણે આ શું છે ઓબ્જેક્ટ 3D છે તો સેન્ટર ઓફ ગ્રેવિટી મળશે, બરાબર. આપણે એનું એરિયા ઘનફળ, બરાબર, ઓલામાં એરિયા આવતો આમાં શું આવે છે ઘનફળ એટલે વોલ્યુમ આવે છે. તો πr²h અથવા તો π/4d² * h. જો ડાયામીટર આપ્યું હોય તો π/4d² એ રીતે એરિયા શોધી લેવાનો, ઇન્ટુ હાઈટ કરીએ એટલે આપણે એનું ઘનફળ મળી જાય. x બાર બરાબર આપણે વાત કરી મિત્રો તો r અને y બાર બરાબર h/4. તો આ તમને મિત્રો થઈ ગયું કેનું ઘનફળ, બરાબર, કેનું નળાકારનું. હવે આપણે વાત કરીએ શંકુ માટે મિત્રો. વાત કરીએ તો શંકુ છે એની હાઈટ કેટલી હશે, h આપ્યું હોય અને જ્યારે આપણે એનું cg, બરાબર, સેન્ટર ઓફ ગ્રેવિટી G આપેલો, આ G આપેલો છે સેન્ટર ઓફ ગ્રેવિટી. આ x બાર થઈ ગયો, આ y બાર થઈ ગયો તમારો, પર આપણે વાત કરીએ તો એનું ઘનફળ, બરાબર, કેટલું મળશે π/3 r²h. જ્યારે વાત કરીએ x બાર માટે વાત કરીએ તો x બાર એટલે r અને y બાર બરાબર h/4 થાય. હવે આપણે વાત કરીએ મિત્રો તો ગોળો, બરાબર, સ્ફિયર માટે વાત કરીએ તો આ સ્ફિયર છે જે કેવું હશે, બરાબર, આપણે વાત કરી કે ફિલ કરેલો હોય, બરાબર, ભરેલો ગોળો એટલે વાત કરી તો આના, બરાબર, આને કહેવાય સ્ફિયર. આપણે વાત કરી કે સોનાનો ગોળો અથવા તો વાત કરી તો સ્ટીલનો ગોળો, બરાબર, આ રીતે આપણે એનો ગોળો કહેવાય, આ સ્ફિયર કહેવાય, બરાબર. એને આપણે 4 એનું ઘનફળ છે 4/3 πr³ x બાર બરાબર r અને y બાર બરાબર r, બરાબર. જ્યારે વાત કરીએ, બરાબર, હવે આ ગોળાને અડધો કરી નાખે, કટ કરવામાં આવે તો એને અર્ધ ગોળાકાર કહે એટલે હેમિસ્ફિયર કહે છે. હેમિસ્ફિયરમાં x બાર અને y બાર કહેવાય. આપણે વાત કરીએ તો એનું ઘનફળ 2/3 πr³ થાય, બરાબર. જ્યારે x બાર માટે વાત કરીએ તો r થાય અને y બાર માટે વાત કરીએ તો 3r/8 થાય. તો મિત્રો આ થઈ ગયું તમારું 3 ડાયમેન્શન. એટલે આપણે વાત કરીએ તો આનું મળશે, શું મળશે, CG મળશે એટલે સેન્ટર ઓફ ગ્રેવિટી મળશે. જ્યારે આપણે વાત કરીએ તો 1 ડાયમેન્શન અને 2 ડાયમેન્શન માટેની વાત થઈ મિત્રો તો એમાં આપણે શું મળશે, તો એમાં આપણે મળશે ક્ષેત્ર કેન્દ્ર અથવા તો મધ્ય કેન્દ્ર અથવા ઓર એનું સેન્ટ્રોઇડ મળશે. ઓકે મિત્રો, તો આમાં મળશે, શું મળશે, સેન્ટર ઓફ CG એટલે સેન્ટર ઓફ ગ્રેવિટી મળે. ઓલામાં મળશે એ મળશે, યાદ રાખવાનું, સેન્ટ્રોઇડ. ઓકે, તો આ મિત્રો ખાસ ઉપયોગી ફોર્મ્યુલા છે જે કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાય, સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. અને પ્લસમાં મિત્રો જ્યારે વાત કરીએ તો આ ડિપ્લોમા ડિગ્રીના પર આપણે જ્યારે એક્ઝામ છે એમાં આપણે મોસ્ટ ઓફ યુઝફુલ છે ફોર્મ્યુલા, જે આપણે ફોર્મ્યુલામાંથી સમ કરવા માટે યુઝફુલ થાય છે. અને પ્લસમાં વાત કરીએ મિત્રો તો આપણે સેન્ટ્રોઇડ પ્લસમાં CG શોધવા માટે અને મુવમેન્ટ ઓફ ઇનર્શિયા શોધવા માટે આ સૂત્રો બહુ જ ઉપયોગી છે મિત્રો. હવે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે જાણવાના છીએ, જેના વિશે આપણે વાત કરી કે સેન્ટ્રોઇડ અને CG પર એટલે સેન્ટર ઓફ ગ્રેવિટી વિશે, એટલે ગુરુત્વ કેન્દ્ર અને વાત કરીએ ગુરુત્વ કેન્દ્ર અથવા તો મધ્ય કેન્દ્ર, બરાબર, વિશે અને ગુરુત્વ બળ વિશે, મીન્સ કે આપણે વાત કરીએ તો ગુરુત્વ કેન્દ્ર વિશે વાત કરવાના છે. તો આ જે મોસ્ટ આઈએમપી અને કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાતા પ્રશ્નો છે જે આપણે
MCQ તરીકે પૂછાય છે. જે વાત કરીએ આપણે મિત્રો, તો સૌથી પહેલા વાત કરી ધ પોઈન્ટ ઓફ ધ થ્રુ આઉટ ધ વિચ ઇઝ ધ હોલ ધ વેટ ઓફ ધ બોડી એક્ટ ઇઝ કોલ ખાલી જગ્યા, તો એમ પૂછાય છે સેન્ટર ઓફ ગ્રેવિટી. ગુજરાતીમાં વાત કરીએ તો જે બિંદુએ વસ્તુની સમગ્ર દ્રવ્યમાન કેન્દ્રિત થતું હોય તે બિંદુને ખાલી જગ્યા કહે છે તો ગુરુત્વ કેન્દ્ર CG. પર જે આપણે બીજો પ્રશ્ન સમજીએ તો ધ પોઈન્ટ થ્રુ આઉટ ધ વિચ ધ total area of the plane figure is thus assumed to concentrated is called ખાલી જગ્યા તો સેન્ટ્રોઇડ. કે સેન્ટ્રોઇડમાં કઈ જગ્યાએ સેન્ટ્રોઇડ છે બરાબર, એ આપણે સમગ્ર ક્ષેત્રફળ કેન્દ્રિત થતું હોય છે જે બિંદુએ આકૃતિનું સમગ્ર ક્ષેત્રફળ. મિત્રો આ ખાસ જોજો, આ બે પ્રશ્નમાં બહુ ડાઉટ હોય છે, પ્રશ્ન પહેલો અને બીજામાં, કે ઘણીવાર એવું થાય આપણે તકલીફ થઈ જાય કે આમાં શું કરવું. તો યાદ રાખવાનું કે જે જગ્યાએ દ્રવ્યમાન વાત આવે, જ્યારે આપણે જે જગ્યાએ વેઇટ ઓફ ધ બોડી આપણે આવતો હોય પ્રશ્ન, ત્યારે સેન્ટર ઓફ ગ્રેવિટી આન્સર આવશે. અને આપણે સેકન્ડ ક્વેશ્ચનમાં વાત કરીએ મિત્રો, તો યાદ રાખવાનું કે જે જગ્યાએ એરિયાની વાત કરવામાં આવે, ક્ષેત્રફળની વાત કરવામાં આવે, તે જગ્યાએ આન્સર શું આવશે? સેન્ટ્રોઇડ, એટલે મધ્ય કેન્દ્ર અથવા તો ક્ષેત્ર કેન્દ્ર આવશે. પર ત્રીજો પ્રશ્ન આપણે જોઈએ, વેર વિલ બી ધ સેન્ટર ઓફ ગ્રેવિટી ઇઝ એઝ એ યુનિફોર્મ રોડ લીઝ. બરાબર, કે જે વાત કરીએ તો આનો આન્સર આવશે એટ ઇઝ મિડલ પોઈન્ટ. બરાબર, કે સળિયાનું ગુરુત્વ કેન્દ્ર સળિયામાં ખાલી જગ્યાએ હોય છે તો મધ્ય બિંદુ હોય. બરાબર, એના માટે આપણે મધ્ય બિંદુ. પછી આપણે વાત કરીએ ક્વેશ્ચન નંબર 4, સેન્ટર ઓફ ગ્રેવિટી ઇઝ યુઝ્યુઅલી લોકેટેડ વેર. બરાબર, કે સેન્ટર ઓફ ગ્રેવિટી કઈ જગ્યાએ બરાબર કેન્દ્રિત થાય છે, લોકેટેડ હોય મળે. બરાબર, તો એ આપણે આવશે વેર મોર માસ ઇઝ ધ કોન્સન્ટ્રેટ. સેન્ટર ઓફ ગ્રેવિટી ઇઝ યુઝ્યુઅલી લોકેટેડ વેર મોર માસ ઇઝ કોન્સન્ટ્રેટ. બરાબર, કે ગુરુત્વ કેન્દ્ર ખાલી જગ્યાએ કેન્દ્રિત થાય છે. તો આપણે વાત કરીએ કે વધુ દ્રવ્યમાન જ્યાં હોય, વધુ માસ હોય, તે જગ્યાએ કેન્દ્રિત થાય છે. ઓકે મિત્રો, આપણે વાત કરીએ પાંચમા પ્રશ્નમાં, ધ સેન્ટ્રોઇડ ઓફ સેમી સર્ક્યુલર એરિયા લીઝ એટ એ ડિસ્ટન્સ ઓફ ખાલી જગ્યા પર ફ્રોમ બેઝ અલોંગ ધ વર્ટિકલ એક્સિસ. બરાબર, કેમ કહેવા માંગે છે કે અર્ધવર્તુળાકાર એરિયાનું ક્ષેત્ર કેન્દ્ર પાયાની ઊંચાઈ ખાલી જગ્યાએ હોય છે. તો આપણો આન્સર આવશે 4r/3π. યાદ રાખજો 4r/3π. આમાં ખાસ યાદ રાખવાનું કેની વાત કરી છે? સેન્ટ્રોઇડ, અર્ધ વર્તુળાકાર. બરાબર, એરિયાની વાત કરે એટલે યાદ આવવું જોઈએ સેન્ટ્રોઇડ, એટલે 2D માટે વાત થઈ. और खास याद रहे इतनी याद रखो 2D માટે સેમી સર્કલ. બરાબર, સેમી સર્કલ આપણે વાત થઈ આ સેમી સર્કલની, આના માટે વાત કરે છે. અને એમ કીધું છે પાયાથી કેટલી ઊંચાઈ હોય, એટલે આપણે y બાર યાદ રાખવાનું. તો y બાર બરાબર આપણી ખબર છે 4r/3π થાય. પછી આપણે વાત કરી છઠ્ઠા પ્રશ્નમાં, ધ સેન્ટર ઓફ ધ હેમિસ્ફિયર લીઝ એટ એ ડિસ્ટન્સ ખાલી જગ્યા ફ્રોમ બેઝ અલોન ધ વર્ટિકલ એક્સિસ. બરાબર, તો હેમિસ્ફિયર કીધું તો આપણે ખબર પડે CG માટેનું, તો પછી ખબર પડે 3D ઓબ્જેક્ટ માટે વાત કરી તો એના ખબર પડી જાય કે આપણે આ ટાઈપનો ગોળો છે એમાં આપણે CG કેટલું બરાબર એના પાયાથી ઊંચાઈ. બરાબર, તો આપણે ખબર પડે 3r/8 થાય. એટલે અર્ધ ગોળાકાર પદાર્થનું, અર્ધ ગોળાકાર કે એટલે આપણે કહો 3D ઓબ્જેક્ટ. બરાબર, અર્ધ ગોળાકાર પદાર્થનું ગુરુત્વ કેન્દ્ર કીધું પાયાથી ખાલી જગ્યાએ ઊંચાઈએ હોય છે 3r/8. The center of the circular cone of the diameter is the D and height is h lies at a distance of ખાલી જગ્યા from the base measure along the vertical axis. બરાબર, એમ કહે છે કે પાયા ઉપર ઉભેલા શંકુની ઊંચાઈ h હોય તો પાયાથી ગુરુત્વ કેન્દ્રની ઊંચાઈ ખાલી જગ્યાએ થાય છે તો આપણે યાદ આવે h/4 થાય. બરાબર, આ ખાસ યાદ આવે CG નું કીધું. અને કેના માટે વાત કરી છે? કોણ માટે. બરાબર, એટલે સર્ક્યુલર એટલે શંકુ માટેની વાત થઈ. એની ટોટલ હાઈટ છે h હોય છે. અને આપણે વાત કરીએ તો આ જગ્યાએથી આટલું ડિસ્ટન્સ y બાર એટલે h/4 થાય. બરાબર, પછી આપણે સેન્ટર ઓફ ધ ગ્રેવિટી ઓફ ધ ઓબ્જેક્ટ ડિપેન્ડ અપોન ઇટ્સ માસ. વસ્તુનું ગુરુત્વ કેન્દ્ર ખાલી જગ્યા ઉપર આધાર રાખે છે, તો દ્રવ્યમાન એટલે તો માસ ઉપર આધાર રાખે છે. પછી આપણે વાત કરીએ નવમા પ્રશ્ન, ધ CG ઓફ ધ ઇક્વિવેલન્ટ ટ્રાયેંગલ વિથ ઈચ સાઈડ, બધી જ સાઈડ એ હોય. બરાબર, ખાલી જગ્યા ઇઝ ખાલી જગ્યા ફ્રોમ ધ ઓફ ધ 3 સાઈડ. આપણે વાત કરીએ તો ત્રિકોણની, બરાબર આ ત્રિકોણ છે એ ત્રિકોણની બધી જ સાઈડ કેટલી છે? એ છે. તો આનું CG બરાબર G કેટલું આવે? બરાબર, કેટલું છે ઈચ ઓફ ફ્રોમ ધ 3 સાઈડ? તો આપણે વાત કરીએ CG કેટલું છે? a/2√3, a/2√3.
ત્રિકોણના ત્રણેય બાજુની લંબાઈ a હોય તો તેનું સીજી ખાલી જગ્યા થાય છે a/2√3 થાય. તો મિત્રો આ ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્નો MCQ થઈ ગયા તમારા, કે જે સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખાસ પૂછાતા હોય છે. આ બધા પ્રશ્નો છે જે આપણે સેન્ટ્રોઇડ બરાબર, ગુરુત્વાકેન્દ્ર કેન્દ્ર, ક્ષેત્ર કેન્દ્ર બરાબર આપણે વાત કરી તો એના માટેના બધા સેન્ટ્રોઇડ અને સેન્ટર ઓફ ગ્રેવિટી માટેના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપણે થઈ ગયા મિત્રો.